विज्ञान में आज आप बात करशू गई काल अमुक टॉपिक नी जेमा लेशन जे छे एमा अपनी पास आज अहीं कुल त्रण प्रश्नों छे जेमे का दाखलो छे कोई वस्तु द्वारा कंईक अंतर कपायेल छे तो शू तेनु स्थानांतरण शून्य होई शके। जो हाँ तो आपना उत्तर ने उदाहरण द्वारा समझाओ। एक खेडूत 10 मीटर लंबाईना एक चौरस खेतरनी धारे धारे 40 सेकेंड में एक चक्कर पूर्ण करे छे। 2 मिनिट 20 सेकेंड बाद आ खेडूते प्रारंभिक स्थान थी केटलू स्थानांतर कर्यू छे तो तमारे आ दाखलो जे छे ए कंईक आ रीते समझवानो छे के जेमा शरूआतनु आ जे अंतर छे ए 10 मीटर, बीजू अंतर 10, त्रीजू अंतर 10, चौथू अंतर 40। कुल पोते फरे छे परिमिति प्रमाणे 40 मीटर अने ते पोते अंतर कापे छे 40 सेकेंड में तो कुल तमने 1 सेकेंड में 1 मीटर अंतर कपाय। अने खेडूत जे छे पोते अहींथी चालीने फरी आम जाए, फरी आम आवे ने फरी आ बाजू आवे तो कुल अंतर त्यां तमारी पासे स्थानांतर थई जशे शून्य। त्रीजू छे के स्थानांतर माटे नीचेना पैकी क्यूं साचुं छे, ते शून्य होई शके के नहीं अने तेना मूल्य वस्तु द्वारा कपायेल अंतर करता वधु होय छे, तेमांथी साचुं शुं छे? तो तमारे आगळना आपणे जे वीडियो गई काले वीडियो जोयो छे एमांथी तमारे आनो जवाब जे छे शोधवानो प्रयत्न करवानो छे। आजे आपणे बीजी वात करशुं के नियमित गति अने अनियमित गति कोने कहेवाय, यूनिफॉर्म मोशन एंड नॉन यूनिफॉर्म मोशन एटले शुं। धारो के कोई एक वस्तु सुरेख पथ पर गति करी रही छे अने ते प्रथम कलाकमां 50 किमी, बीजा कलाकमां 50 किमी, त्रीजा कलाकमां 50 किमी अने चौथा कलाकमां 50 किमी अंतर कापती होय तो वस्तु जे छे समान समयगाळामां सरखुं अंतर कापती होवाथी आवी गतिने आपणे नियमित गति कहीए छे। आ प्रकारनी गतिमां समयगाळो नानो के मोटो होई शके। रोजबरोजना जीवनमां आपणे एवी घणी बधी गतिओ करता जोईए छीए के जेमां वस्तु जे छे ई समान समयगाळामां जुदुं जुदुं अंतर कापती होय। उदाहरण तरीके भीड़वाला रोड पर गति करती कार अथवा तो बाग में जॉगिंग करती व्यक्ति, आ बने अनियमित गतिना उदाहरण है कारण के भीड़ में कोई बस के कोई वाहन जत हो तो तेने वारंवार ब्रेक मारवी पड़े। अने कोई व्यक्ति जॉगिंग करती हो बगीचा में तो क्यारेक जो ट्राफिक मळे तो जॉगिंग करती वक्ते व्यक्ति ने छे ऊभू रहेवू पड़े अथवा तो पछी थोड़ी गति धीमी करवी पड़े। आ बधी गतिओ अनियमित छे। तमने एक प्रवृत्ति आपी छे 8.5 में के बे वस्तु ए अने बी गति साथ संबंधित माहिती कोष्टक 8.1 में अपन ने आपेली छे। आप जोई शको छो के ते चकासीने तमारे कहेवानुं छे के आ गति नियमित छे के अनियमित। जेम के 9:30 एक वस्तु ए जे छे ए 10 मीटर अंतर कापे छे, सामे बीजी व्यक्ति 12 मीटर अंतर कापे छे। 9:45 10:15 10:30 10:45 અને 11 દરેકમાં 15 મિનિટનો સમયગાળો વધે છે। અહીંયા તમે અંતર જુઓ કે દર 15 મિનિટે 10 મીટરનું અંતર જે છે વધતું જાય છે તો આ ગતિ જે છે નિયમિતમાં આવે છે। જ્યારે આ જુઓ તમે 12 અને 7 19 ને 7 23 ને 7 35 નહીં થાય તો આ જે ગતિ છે એ અનિયમિત ગતિ છે કારણ કે અહીંયા સમયના બદલાવ સાથે અંતર જે છે એ સરખું કપાતું નથી। ધારો કે આ 12 મીટર અંતર કાપતી હોય તો બીજી વખતે 24, ત્રીજી વખતે 36 એ રીતે અંતર કપાવવું પડે। આ અનિયમિત ગતિનું ઉદાહરણ છે, આ નિયમિત ગતિનું ઉદાહરણ છે। બીજું કે તમે ગતિના દરનું માપન કેવી રીતે કરો। તમે ટીવીની અંદર ક્રિકેટ મેચ રમતી વખતે બોલરના દડાની સ્પીડ કદાચ જોઈ છે સ્ક્રીન ઉપર કે 140 કિલોમીટર પ્રતિ કલાક, 143, 135 વગેરે। આ ઉપરાંત તમે ક્યાંય પણ હાઈવે ઉપર જાઓ, રોડ ઉપર તમે આ પ્રકારના બોર્ડ જુઓ છો 50 કિલોમીટર પ્રતિ કલાકની ગતિ છે અથવા 40 કિમી પ્રતિ કલાક, તમારું વાહન ધીમે આંકો, આગળ શાળા છે, આ પ્રકારના જે બોર્ડ છે તમે રોડ ઉપર જોતા હો છો તો આ બધા બોર્ડ જે છે એમાં જે શબ્દો આવે છે 143 કિમી પ્રતિ કલાક શું છે એનો અર્થ શું થાય છે કે દડો જે છે ફેંકનાર વ્યક્તિ શું આટલો દડો ઝડપથી ફેંકી શકતો હોય છે। આ કિલોમીટર પર અવર, કિલોમીટર પ્રતિ કલાક માટેનો સંકેત છે, આપ ધ્યાન રાખશો ખાસ। ક્યાં તો આપે લખવાનું છે ગુજરાતીમાં વ્યવસ્થિત અને ક્યાં તો અંગ્રેજીમાં કેપિટલ સ્મોલની ભૂલ ન થાય એ પ્રમાણે લખવાનું છે। આપેલ ચોક્કસ અંતર કાપવા માટે અલગ અલગ વસ્તુઓ જુદા જુદા સમય લે છે, તેમાંથી કેટલીક વસ્તુઓ ઝડપથી ગતિ કરતી હોય જ્યારે કેટલીક વસ્તુઓ ધીમે ધીમે ગતિ કરતી હોય। વસ્તુઓનો ગતિ દર જુદો જુદો હોઈ શકે તેમજ જુદી જુદી વસ્તુઓનો સમાન દરથી પણ ગતિ કરતી હોઈ શકે। વસ્તુનો ગતિ દર શોધવાની એક રીત આપણને એવી આપવામાં આવી છે જેમાં એકમ સમયગાળામાં,
एकम समयगाळामां वस्तुए कापेलू अंतर शोधवामां मददरूप थाय छे। आ राशिने आपणे झड़प कहीए छीए। झड़पनो एसआई एकम छे प्रति सेकंड, मीटर प्रति सेकंड। संज्ञात्मक रूप छे एनुं -1 अथवा तो -S। आ बे संकेतमांथी तमारे कोई पण एक संकेतमां लखवानुं होय छे मीटर प्रति सेकंड। आ रीते लखी शकाय अथवा तो आ रीते लखी शकाय। झड़पना अन्य एकम छे सेंटीमीटर प्रति सेकंड अने किलोमीटर प्रति कलाक। आ किलोमीटर प्रति कलाक सौथी मोटो एकम छे। वस्तुनी झड़प दर्शावा माटे मात्र तेना मूल्यनी जरूर पड़े छे। वस्तुनी झड़प अचल होवी जरूरी नथी। मोटा भागना किस्सामां वस्तुओ अनियमित रीते गति करती होय तेथी आपणे आ वस्तुओनी झड़पनो दर सरेराश झड़प स्वरूपे दर्शावी शकीए। वस्तुए कापेल कुल अंतर अने ते माटे लागता कुल समयना गुणोत्तर परथी वस्तुनी सरेराश झड़प मेळवी शकाय। एटले के एनु आ सूत्र छे सरेराश झड़प बराबर वस्तुए कापेलू कुल अंतर छेदमां ते अंतर कापवा माटे लागतो कुल समय। जो वस्तुने एस अंतर कापवा लागतो समय टी होय तो तेनी झड़प जे छे वी एटले के वेलोसिटी ए बनशे वी बराबर एस अपॉन टी। आ सूत्र याद राखवानुं छे जेना आधारे आपणे दाखला गणवाना आवशे। एक उदाहरण तमे समझी लईए कि कार जे छे 100 किलोमीटर प्रति कलाक 2 कलाकमां कापे छे। तेनी सरेराश झड़प 50 किलोमीटर प्रति कलाकनी थशे। 100 किमी 2 कलाकमां तो 1 कलाकमां 50 कापे। कार दरेक समये 50 किलोमीटर प्रति कलाकनी झड़पे गति नहीं करती होय। केटलाक समयगाळामां ते आना करता पण वधु गति कर झड़पथी गति करती हशे तो केटलाक समयगाळामां ते आनी करता ओछी झड़पथी गति करती हशे। अहीं आपणी पासे वात छे सरेराश झड़पनी। उदाहरण तमने कहीं आपेलू छे कि एक वस्तु 4 सेकंडमां 16 मीटर अंतर कापे अने त्यारबाद 2 सेकंडमां बीजू 16 मीटर अंतर कापे तो आ वस्तुनी सरेराश झड़प केटली। वस्तु द्वारा कपायेलू कुल अंतर थशे 16 + 16 એટલે કે 32 મીટર અને કાપવા માટે લીધેલો કુલ સમય 4 સેકન્ડ પહેલાં અને 2 સેકન્ડ પછી બરાબર 6 સેકન્ડ। તો સરેરાશ ઝડપનું સૂત્ર છે વસ્તુએ કાપેલું કુલ અંતર છેદમાં લીધેલો કુલ સમય। 32/6 બરાબર આપણને આન્સર મળશે 5.33 અને એકમ લખવાનો ફરજિયાત મીટર પ્રતિ સેકન્ડ। દિશા અને ઝડપ સાથે શું લેવા દેવા છે ગતિને। જો આપણે વસ્તુની ઝડપની સાથે સાથે તેની ગતિની દિશા પણ દર્શાવીએ તો વસ્તુની ગતિનો દર વધારે સચોટ થઈ શકે। આ બંને બાબતને રજૂ કરતી ભૌતિક રાશિને કહેવામાં આવે છે વેગ। નિશ્ચિત દિશામાં વસ્તુની ઝડપને તેનો વેગ કહેવાય। કોઈ વસ્તુનો વેગ સમાન કે બદલાતો હોઈ શકે તે વસ્તુની ઝડપ ગતિની દિશા અથવા બંનેના બદલાવથી બદલાઈ શકે। જ્યારે કોઈ વસ્તુ સુરેખ પથ પર બદલાતી જતી જતી ઝડપ સાથે ગતિ કરતી હોય ત્યારે તેની ગતિનો દર સરેરાશ વેગ દ્વારા રજૂ કરી શકાય। એની ગણતરી કરવા માટે સરેરાશ ઝડપની ગણતરી મુજબ જ હોય છે, પરંતુ તમારે અહીંયા સૂત્રમાં થોડોક એવો ફેરફાર આવશે કે જ્યારે કોઈ વસ્તુનો વેગ સમાન દરથી બદલાતો રહેતો હોય ત્યારે તેનો સરેરાશ વેગ પ્રારંભિક વેગ અને અંતિમ વેગના અંકગણિતીય સરેરાશ દ્વારા મેળવી શકાય। એટલે કે સરેરાશ વેગનું સૂત્ર ત્યારે ત્યાં બદલાઈ જશે, પ્રારંભિક વેગ કેટલો હતો અને અંતિમ વેગ કેટલો છે ભાગ્યા 2 કરવાના। ગાણિતીય સૂત્ર બનશે આપણું વેલોસિટી ઓફ એવરેજ ઇક્વલ ટુ યુ પ્લસ વી અપોન ટુ, કે જ્યાં યુ જે છે પ્રારંભિક વેગ છે અને અંતિમ વેગ છે એ વી। ધારો કે કોઈ ગાડીનો પ્રારંભિક વેગ 10 કિલોમીટર પ્રતિ કલાક હોય અને અંતિમ વેગ છે 70 કિલોમીટર પ્રતિ કલાક, તો 70 + 10 બરાબર 80, 80/2 બરાબર આપણને 40 મળી જાય। એનો એકમ જે છે એ પણ મીટર પ્રતિ સેકન્ડ, સરેરાશ વેગની જેમ જ સમાન છે। તમે તમારા ઘરથી બસ સ્ટેન્ડ કે શાળા સુધી ચાલીને જતા લાગતો સમય નોંધો। જો તમારી ચાલવાની સરેરાશ ઝડપ 4 કિલોમીટર પ્રતિ કલાક લેવામાં આવે તો બસ સ્ટેન્ડ કે શાળાનું અંતર તમારા ઘરથી કેટલું થાય તે તમે નક્કી કરી શકો। પ્રથમ તમારે ચાલતી વખતે સ્ટોપ વોચ જે છે અથવા મોબાઈલમાં તમારે કાઉન્ટર જે છે એ ઓન કરી દેવાનું અને નોંધવાનું કે તમે કેટલા પગલાં ચાલો છો। એ પગલાંના આધારે તમે કાપેલ અંતર અને તમને તમારી ઝડપ મળી જાય। બીજી એક પ્રવૃત્તિ છે કે જેમાં આકાશ વાદળોથી ઘેરાયેલું હોય ત્યારે વીજળી ચમકવાની અને વાદળોના ગડગડાટની ઘટના આપણે વારંવાર થતી જોવા મળે છે। આ ઘટનામાં વીજળીનો ચમકારો પહેલાં દેખાય અને થોડા સમય પછી વાદળોના ગડગડાટનો ધ્વનિ આપણા સુધી પહોંચે છે। આવું આપણે કારણ પ્રાથમિક શાળામાં ધોરણ 5, 6, 7 ની અંદર આવી ગયું છે, તો શું તમે સમજાવી શકો કે આ ઘટના થવાનું કારણ શું,
आ बन्ने घटनाओं वच्चेनो समयगाळो डिजिटल कांडा घड़ियाळमां के पछी स्टॉपवॉचनी मदतथी मापी शकाय। वीजळीना चमकारा सौथी नजीकना बिंदुनो अंतर गणी शकाय। हवामां ध्वनिनो वेग जे छे ए 346 मीटर प्रति सेकेंड छे, ज्यारे प्रकाशनो वेग जे छे ए लगभग 300,000 किलोमीटर प्रति सेकेंड जेटलो छे। एटले आपणने चमकारा वहेला देखाय छे, अवाज पछी संभळाय छे। प्रश्न आपने आपेला छे कुल 5 के जेमा झड़प अने वेग वच्चेनो भेद स्पष्ट करो। कई परिस्थिति में वस्तुना सरेराश वेग अने सरेराश झड़पना मूल्यों समान थाय। वाहननुं ओडोमीटर शुं मापे छे? ज्यारे कोई वस्तु नियमित गति करती होय त्यारे तेनो गतिपथ केवो देखाय? अने एक प्रयोग दरमियान दाखलो तमारी पासे छे, अहींया कदाच तमने जो फावे तो करशो, अन्यथा आपणे दाखला जे छे प्रकरणना अंतमां आपणे बधा ज दाखला पाछा स्वाध्यायमां इंटेक्स्ट आपणने जे आपेला छे, जे कामना छे ए बधा जोवाना छे। અહીંયા તમને સાદી ગણતરી આપેલી છે, કદાચ કોઈ વિદ્યાર્થી ભાઈ બહેનને દાખલો ગણતા ફાવી જાય તો આ ટ્રાય કરવા જેવી છે। ઉદાહરણ 8.3 જે છે, ઉદાહરણ 8.2 છે આપણી પાસે, કે એમાં મુસાફરીના પ્રારંભના સમયે કારના ઓડોમીટરનું અવલોકન 2000 કિલોમીટર છે અને મુસાફરીના અંતમાં 2400 કિલોમીટર દર્શાવે। આ મુસાફરી દરમિયાન લાગતો સમય 8 કલાક હોય તો કારની સરેરાશ ઝડપ શોધો કિલોમીટર પ્રતિ કલાકમાં તથા મીટર પ્રતિ સેકન્ડમાં। સૂત્ર પ્રમાણે કપાયેલ કુલ અંતર જે છે એસ બરાબર 2400 - 2000 = 400 કિલોમીટર, કાપતા લાગતો કુલ સમય છે 8 કલાક, તો આપણે તેને અહીંયા 8 કલાક મૂકી દઈશું। 400 કિમી / 8 એટલે આપણને જવાબ મળશે અહીંયા 50 કિલોમીટર/કલાક। હવે આપણે તમારે જો જવાબને મીટર પ્રતિ સેકન્ડ લાવવું હોય તો તમારે 50 કિલોમીટરને 1000 મીટરથી ગુણવાના છે અને આ કલાકને જે છે તમારે એ ગુણવાના છે 3600 સેકન્ડથી, તમને જવાબ મળી જશે ત્યાં 13.9 મીટર/સેકન્ડ્સ। રકમ છે 8.3માં ઉષા 90 મીટર લંબાઈને એક સ્વિમિંગ પુલમાં તરે છે। સ્વિમિંગ પુલ એક છેડેથી બીજા છેડે સુધી તે જ માર્ગ પર પાછા ફરતા 180 મીટરનું કુલ અંતર જે છે એ 1 મિનિટમાં કાપે છે, તો ઉષાની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ ગણો। 1 મિનિટમાં કાપેલ કુલ અંતર 180 મીટરનું છે, તો 1 મિનિટમાં ઉષાનું સ્થાનાંતર થશે ત્યાં 0, કારણ કે ઉષા જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ તરત પાછી આવે છે, કુલ અંતર કાપતી નથી। સરેરાશ ઝડપ બરાબર કાપેલ કુલ અંતર ભાગ્યા લાગતો કુલ સમય 180 / 1 મિનિટ બરાબર 180 / 1 મિનિટ એટલે કે 60 સેકન્ડ, તો તમને ત્યાં જવાબ મળશે 6.18 3 મીટર/સેકન્ડ। સરેરાશ વેગ તમને અગાઉ કીધા પ્રમાણે ઉષા જે છે 180 મીટર અંતર કાપીને તરત પાછી ફરે છે, તો ત્યાં સ્થાનાંતર ત્યાં 0 થાય છે, સેકન્ડ તમારી ત્યાં ડિવાઈડ થશે 60 સેકન્ડથી, તો અંતર તમારું ત્યાં કુલ આવી જશે 0 મીટર/સેકન્ડ। ઉષાની સરેરાશ ઝડપ જે છે 3 મીટર/સેકન્ડ છે અને વેગ જે છે એ થાય છે 0 મીટર/સેકન્ડ। આ સાથે આપણે આજના જે ઇન્ટેક્સ્ટ ક્વેશ્ચન આપણને આપેલા છે 5 અહીંયા આપેલા છે અને 4 જે છે આપણને શરૂઆતમાં આપેલા છે, જેમાંનો એક આ જે છે દાખલો તમારે ટ્રાય કરવાની છે। તો કુલ તમારી પાસે અહીંયા 8 જેવા પ્રશ્નો છે જે તમારે નોટબુકની અંદર વ્યવસ્થિત લખવાના છે, અને આજના વિડીયોની અંદર આપે જે જોયું છે તેના લગતા બીજું જે વિડીયો જે છે આજ માહિતી માટે હિન્દીમાં એ તમને આજની જે લિંક છે તેમાં મૂકેલું છે, તો આપ તેમાં જોઈ શકશો